આઠમો દાખલો છે એ ગયા લેક્ચરમાં થોડો અધૂરો રહી ગયેલો હતો, એને સેજ ફરીવાર સમજી લઈએ. તો અહીંયા આગળ વાય બરાબર સાઇન ઇન્વર્સ એક્સનો સ્ક્વેર પ્લસ એ કોસ ઇન્વર્સ એક્સ પ્લસ બીનું વિકલ સમીકરણ મેળવવાનું છે. તો એના માટે સૌથી પહેલાં વાય બરાબર સાઇન ઇન્વર્સ એક્સ પ્લસ કોસ ઇન્વર્સની જગ્યાએ π/2 માઇનસ સાઇન ઇન્વર્સ કરી દો પ્લસ બી. એના ઉપરથી તમને આ રીતનું સ્વરૂપ મળી જશે. આ એ π/2 અને પ્લસ બીને અલગ કરી દો. પછી એનું એક્સની સાપેક્ષ વિકલન કરીએ. આનું આવશે 2 સાઇન ઇન્વર્સ એક્સ અપોન √1 માઇનસ એક્સ સ્ક્વેર માઇનસ એ 1 અપોન √1 માઇનસ એક્સ સ્ક્વેર. આના બંને √1 માઇનસ એક્સ સ્ક્વેરને અહીંયા લો, વર્ક કરો અને સાદુરૂપ આપો એટલે આ રીતનું સ્વરૂપ આવશે. પછી આ જે સ્વરૂપ છે એની અંદરથી આપણે આ જે આપેલા જે પદ છે એનાથી આપણે વાયને કરતા બનાવીએ એટલે અહીંયા આગળ તમને આવું મળી શકે. 4y માઇનસ 2πa માઇનસ 4b પ્લસ એ સ્ક્વેર. આ રીતનું સ્વરૂપ મળશે. હવે આ જે સ્વરૂપ મળે એનું પાછું બીજી વાર વિકલન કરીએ તો તમને મળી જશે 2 માઇનસ એક્સ સ્ક્વેર ડીવાય અપોન ડીએક્સ ઇન્ટુ d²y અપોન dx સ્ક્વેર માઇનસ 2x ડીવાય અપોન dxનો સ્ક્વેર ગુણાકારનો નિયમ લગાવ્યો બરાબર 4 dy અપોન dx. અને એને ઉપરથી થોડું સાદુરૂપ આપીએ એટલે 1 માઇનસ એક્સ સ્ક્વેર d²y અપોન dx સ્ક્વેર માઇનસ એક્સ ડીવાય અપોન dx બરાબર 2. આ રીતે તમને મળી જશે. નવમા દાખલામાં એવું કીધેલું છે કે ઉગમ બિંદુથી પી અંતરે આવેલ બધી જ રેખાના સમીકરણનું વિકલ સમીકરણ મેળવો. એટલે આની અંદર છે ને પી આલ્ફા સ્વરૂપ લેવાનું છે. પી આલ્ફા સ્વરૂપ જે કહેવાય સ્વરૂપ એ આવશે એક્સ કોસ આલ્ફા પ્લસ વાય સાઇન આલ્ફા ઇક્વલ ટુ પી. હવે આની અંદર કેવું હોય કે અહીંયા આ રીતે ઉગમ બિંદુ હોય ત્યાંથી આ અંતર આટલું હોય તો આ પી અંતરના આટલું આલ્ફા એટલે કે આ જે ખૂણો બને ને એ આલ્ફા બને. એના ઉપરથી આ પી આલ્ફા સ્વરૂપ બને છે એક્સ કોસ આલ્ફા પ્લસ વાય સાઇન આલ્ફા ઇક્વલ ટુ પી. હવે આપણે શું કરવાનું કે એનું પહેલું વિકલન કરો એક્સની સાપેક્ષ વિકલન કરતા. તો તમને મળી જશે કોસ આલ્ફા પ્લસ કોસ આલ્ફા પ્લસ સાઇન આલ્ફા ઇન્ટુ ડીવાય અપોન ડીએક્સ બરાબર 0. એટલે કે ડીવાય અપોન ડીએક્સ કરીએ તો તમને માઇનસ કોસ અપોન સાઇન એટલે કોટ આલ્ફા મળી જશે. બરાબર છે. હવે માઇનસ કોટ આલ્ફા મળી જાય પછી એના ઉપરથી તમે ટેન આલ્ફા જુઓ તો ટેન આલ્ફા બરાબર -1 અપોન અહીંયા આગળ ડીવાય અપોન ડીએક્સ છે એને તમે અહીંયા ડીવાય અપોન ડીએક્સ એ લખી શકો અને -1 અપોન y1 પણ લખી શકો. બરાબર છે. y1 એટલે પ્રથમ વિકલન. બરાબર. અને અથવા સાઇન આલ્ફા લઈએ તો સાઇન આલ્ફા એટલે 1 અપોન કોસેક થશે. કોસેકનો રૂટમાં 1 પ્લસ કોટ સ્ક્વેર થઈ જવાનું એટલે એની ઉપરથી તમને 1 અપોન √1 પ્લસ y1 સ્ક્વેર આ રીતનું સ્વરૂપ મળી જશે. અને કોસ આલ્ફા જોઈએ તો કોસ આલ્ફા એ સીધું આના ઉપરથી મળે 1 અપોન સેક થાય રૂટમાં 1 પ્લસ ટેન સ્ક્વેર એટલે આ પ્રકારનું સ્વરૂપ મળી જાય y1 અપોન √1 પ્લસ y1 સ્ક્વેર. હવે આ સાઇન આલ્ફા અને કોસ આલ્ફા આ બંનેની કિંમતો છે આપણે અહીંયા મૂકી દેવાની. તો તમે આના પરિણામે એક કહી દો આ બંને કિંમતો આ બે એટલે બેની કિંમત એકમાં મૂકતા તો તમને અહીંયા આગળથી મળી જશે એક્સ y1 અપોન √1 પ્લસ y1 સ્ક્વેર પ્લસ y1 અપોન √1 પ્લસ y1 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ પી. આને અહીંયા ગુણી કાઢો એટલે એક્સ y1 પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ પી √1 પ્લસ y1 સ્ક્વેર. આ રીતનું સમીકરણ મળે. અને જો તમે એનું વર્ગ કરીને સાદુરૂપ આપો તો તમને આ રીતે મળશે એક્સ y1 પ્લસ વાયનો સ્ક્વેર બરાબર પી સ્ક્વેર 1 પ્લસ y1 સ્ક્વેર. આ માંગેલું રેખાનું સ્વરૂપ થશે. બરાબર છે. નેક્સ્ટ એક્સ અક્ષને ઉગમ બિંદુ આગળ સ્પર્શતા બિંદુનું વિકલ સમીકરણ મેળવો. આ બીજા નંબરનો જે દાખલો છે એ રિપીટ થાય છે, એ પુનરાવર્તિત છે એટલે આપણે આ કરતા નથી. તમારે ખાલી બીજા નંબરનો દાખલો જોઈ લેશો એટલે એ થઈ જશે. નેક્સ્ટ જોઈએ. આગળનો દાખલો છે 11મો. પ્રથમ ચરણમાં બંને અક્ષોને સ્પર્શતા વર્તુળનું વિકલ સમીકરણ મેળવો. હવે જ્યારે વર્તુળ છે બંને અક્ષોને સ્પર્શે તો
એનું જે કેન્દ્ર છે એના બંને યામ સરખા થાય, ધન થાય, અને એ ત્રિજ્યા જેટલા થાય. એટલે ધારો કે ત્રિજ્યા એ લઈએ તો એ પણ કેટલું થાય, એ જ થશે. તો આના ઉપરથી સમીકરણ તમને મળી જશે એક્સ માઇનસ એનો સ્ક્વેર પ્લસ વાય માઇનસ એનો સ્ક્વેર બરાબર એ સ્ક્વેર. આનું પહેલું વિકલન લેતા અચળ જોઈએ તો એક જ છે, એટલે આપણે વિકલન એક જ વાર કરવાનું છે અને પછી એની કિંમત પાછી મૂકી દેવાની છે. તો તમને મળશે 2 એક્સ માઇનસ એ પ્લસ 2 વાય માઇનસ એ ઇન્ટુ ડીવાય અપોન ડીએક્સ બરાબર 0. આના ઉપરથી 2 કોમન નીકળીને કેન્સલ થશે. પછી આ આખું એક્સ માઇનસ એ છે એને જમણી બાજુ આપી દો અને સાદુરૂપ આપીએ તો આપણને, અથવા તો એક્સ માઇનસ એ પ્લસ વાય ડીવાય અપોન ડીએક્સ માઇનસ એ ડીવાય અપોન ડીએક્સ બરાબર 0. હવે અહીંયાથી શું કરો, એક્સ અને વાયને એમને એમ રાખીને આ બંનેને જમણી બાજુ આપી દો. તો એક્સ પ્લસ વાય ડીવાય અપોન ડીએક્સ બરાબર એ કોમન નીકળે, 1 પ્લસ ડીવાય અપોન ડીએક્સ રહેશે. આને નીચે આપી દો તો એની કિંમત તમને એક્સ પ્લસ વાય ડીવાય અપોન ડીએક્સ અપોન 1 પ્લસ ડીવાય અપોન ડીએક્સ મળે. એમાં જો ડીવાય અપોન ડીએક્સને વાય ડેશ કહી દઈએ આપણે, તો અહીંયા એક્સ પ્લસ વાય ડેશ અપોન 1 પ્લસ વાય ડેશ મળે. આ કિંમતના પરિણામ એકમાં મૂકતા હવે એ મૂકીને અને થોડું સાદુરૂપ આપવાનું છે. એટલે એક્સ માઇનસ એક્સ પ્લસ વાય ડેશ અપોન 1 પ્લસ વાય ડેશ એનો સ્ક્વેર પ્લસ વાય માઇનસ એક્સ પ્લસ વાય ડેશ અપોન 1 પ્લસ વાય ડેશનો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ વાય ડેશ અપોન 1 પ્લસ વાય ડેશનો હોલ સ્ક્વેર. હવે અહીંયા આગળ પહેલાં લસા લઈ લો, એક્સ પ્લસ એક્સ વાય ડેશ માઇનસ એક્સ માઇનસ વાય ડેશ અપોન 1 પ્લસ વાય ડેશ આખાનો સ્ક્વેર પ્લસ વાય પ્લસ વાય ડેશ માઇનસ એક્સ માઇનસ વાય ડેશ અપોન 1 પ્લસ વાય ડેશ આનો સ્ક્વેર ઇક્વલ ટુ એક્સ પ્લસ વાય ડેશ અપોન 1 પ્લસ વાય ડેશનો હોલ સ્ક્વેર. અહીંયાથી જોઈએ તો એક્સ કેન્સલ થાય, અહીંયાથી જોઈએ તો વાય ડેશ કેન્સલ થાય. હવે એનું સાદુરૂપ આપીને આપણે પાછળ લખીએ છીએ એને સ્વરૂપમાં. એની ઉપરથી સાદુરૂપ આપીએ એટલે એક્સ માઇનસ વાયનો સ્ક્વેર ઇન્ટુ વાય ડેશનો સ્ક્વેર. એટલે આપણે શું કર્યું, પેલું 1 પ્લસ વાય ડેશ લસા લઈ લીધો અને સાદુરૂપ આપ્યું. તો એની અંદર તમને ઉપર આ રીતનું સ્વરૂપ મળી જશે. પછી એક્સ માઇનસ વાયનો સ્ક્વેર કોમન નીકળે એટલે 1 પ્લસ વાય ડેશનો સ્ક્વેર ઇક્વલ ટુ આ પદ છે એમનું એમ રહેશે એક્સ પ્લસ વાય ડેશનો સ્ક્વેર. બરાબર. 12મો દાખલો જોઈએ. ડી સ્ક્વેર વાય અપોન ડી એક્સ સ્ક્વેર બરાબર ડીવાય અપોન ડીએક્સનો હોલ સ્ક્વેર એનો ઉકેલ મેળવવાનો છે. હવે આ ઉકેલ મેળવવો હોય તો પહેલાં તો આપણે ડી સ્ક્વેર વાય અપોન ડી એક્સ સ્ક્વેરને ડી અપોન ડીએક્સ ઇન્ટુ ડીવાય અપોન ડીએક્સ બરાબર ડી વાય અપોન ડીએક્સનો સ્ક્વેર આ રીતે લખાય. હવે આ ડીએક્સને આ બાજુ આપી દઈએ એટલે ડી બ્રેકેટ ડીવાય અપોન ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ડીવાય અપોન ડીએક્સનો સ્ક્વેર અને ઇન્ટુ ડીએક્સ. હવે આગળ જોઈએ તો અહીંયા આગળથી એક ડીવાય અપોન ડીએક્સને અહીંયા છેદમાં આપો તો ડી બ્રેકેટ ડીવાય અપોન ડીએક્સ એના છેદમાં ડીવાય અપોન ડીએક્સ બરાબર ડીવાય અપોન ડીએક્સ ઇન્ટુ ડીએક્સ. બરાબર. પછી અહીંયા આગળથી બંને બાજુ પદવાર સંકલન લઈએ તો ડીવાય અપોન ડીએક્સ અપોન ડીવાય અપોન ડીએક્સ બરાબર ઇન્ટિગ્રેશન ડીએક્સ ઉડી જશે. તો આના ઉપરથી સાદુરૂપ આપીએ તો નીચેનાનું વિકલન ઉપર છે એટલે લોગ મોડ ડીવાય અપોન ડીએક્સ આવશે બરાબર વાય, અને અહીંયા આગળ આમ જોઈએ તો વાય આવશે એટલે એને લોગ વાય પ્લસ લોગ સી એ રીતે કહી શકીએ. પછી આ જે સ્વરૂપ છે એની ઉપરથી તમે એમ કહી શકો કે અહીંયા આગળ આ બધા લોગ કેન્સલ થાય એટલે ડીવાય અપોન ડીએક્સ બરાબર C1 લઈ લો તો C1 વાય થશે. હવે હજી ફરીવાર વિકલન બાકી છે એટલે ડીવાય અપોન વાય બરાબર C1 ઇન્ટુ ડીએક્સ. એટલે કે આપણે ચલ પરિવર્તન કર્યું, વાયને નીચે આપ્યું, ડીએક્સને અહીંયા આપ્યું. હવે પાછું ફરીવાર સંકલન કરો તો તમને અહીંયા આગળ મળી જશે લોગ વાય
બરાબર C1x પ્લસ કે, અને આના ઉપરથી તમે આ લોગ છે એના ઉપરથી એને ઘાતાંકમાં ફેરવો તો e⁻C1x પ્લસ કે થાય બરાબર C2 e⁻C1x, આ રીતનું સ્વરૂપ થશે. એટલે e⁻k છે એની જગ્યાએ આપણે C2 લઈ લીધું. આ રીતે આપણે સ્વરૂપને ગોઠવી શકીએ છીએ. બરાબર. નેક્સ્ટ 13મો દાખલો છે. એમાં એવું કીધેલું છે કે dy/dx બરાબર e⁻x - y પ્લસ x² e⁻ નો ઉકેલ મેળવો. હવે આ ઉકેલ મેળવવા e⁻ છે અને આ બાજુ આપીએ તો e⁻y થઈ જશે, અને dy ઇક્વલ ટુ e⁻x પ્લસ x² અને આખાની સાથે dx થશે. પછી પદવાર સંકલન કરીએ એટલે e⁻y ઇક્વલ ટુ e⁻x પ્લસ x³/3 પ્લસ c, આ રીતનું સ્વરૂપ મળશે જે માંગેલ ઉકેલ છે. બરાબર. નેક્સ્ટ 14મો દાખલો છે. એમાં એવું કીધું છે કે રૂટમાં 1 પ્લસ x² પ્લસ y² પ્લસ રૂટમાં જ એટલે x²y² પ્લસ xy dy/dx બરાબર 0નો ઉકેલ મેળવો. આને જમણી બાજુ આપી દો પહેલાં તો, અને આના અવયવ પાડી દો. તો અવયવ પાડીશું તો 1 પ્લસ x² અને 1 પ્લસ y² થઈ જશે બરાબર -xy dy/dx. ત્યાર પછી જોઈએ તો તમે પછી એને dx છે એને આ બાજુ આપી દેશો અને yની નીચે એટલે અહીંયા રૂટ 1 પ્લસ x² છેદમાં -x અને dx કરીશું બરાબર y/√1 પ્લસ y² dy. આ માઇનસને અહીંયા રાખો કે અહીંયા રાખો એ બંને ચાલે, એમાં કોઈ એવો પ્રશ્ન નથી. હવે જો આની અંદરથી સાદુરૂપ આપીએ એટલે બે બાજુ પદવાર સંકલન કર્યું. આની અંદર પદવાર સંકલન કરીએ તો અહીંયા આગળ જે તમને સ્વરૂપ મળે એમાં આનું સંકલન કરવા માટે તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, અને આની જગ્યાએ x બરાબર tan θ આદેશ લઈને પણ એ કરી શકો છો. એનાથી તમને અહીંયા આગળ મળશે √1 પ્લસ x² પ્લસ 1/2 log mod √1 પ્લસ x² -1 અપોન √1 પ્લસ x² પ્લસ 1, અને આનું મળી જશે ઇઝ ઇક્વલ ટુ √1 પ્લસ y² પ્લસ c. આ એનું સામાન્ય ઉકેલ મળી જશે. બરાબર. નેક્સ્ટ e⁻dy/dx ઇક્વલ ટુ x પ્લસ 1, x બરાબર 0 y બરાબર 3 આગળ ઉકેલ મેળવો. 15મા દાખલામાં પહેલાં તો e⁻ છે એટલે આપણે એને લોગમાં ફેરવી કાઢવું પડશે. લોગમાં ફેરવીએ એટલે dy/dx બરાબર log x પ્લસ 1 મળશે. dxને આ બાજુ આપી દો. dy ઇક્વલ ટુ log x પ્લસ 1 dx અને ઇન્ટુ 1 બરાબર. અને અહીંયા બંને બાજુ પદવાર સંકલન. આને u લઈ લો, આ v લઈ લો, ખંડશઃ સંકલન કરીશું અને અહીંયા તો y આવી જશે. પહેલું એમનું એમ, બીજાનું સંકલન ઓછા સંકલનમાં પહેલાંનું વિકલન, બીજાનું સંકલન એમનું એમ બરાબર. પછી x log x પ્લસ 1 માઇનસ અહીંયા x પ્લસ 1 -1 કરીને લસા છૂટો પાડીએ એટલે આ કેન્સલ થશે. x log આ બધું તો આપણને આવડે જ, સંકલનની અંદર આ બધું શીખેલા જ છીએ. આને ખાલી કૌંસમાં લઈ લેજો. 1 - 1 અપોન x પ્લસ 1 dx. x log x પ્લસ 1 માઇનસ x પ્લસ log x પ્લસ 1 પ્લસ c. આ y બરાબર પરિણામે. હવે એમાં x બરાબર શું લેવાનું 0 અને y બરાબર 3 લેતા. હવે તમે સમજી શકો છો કે x બરાબર 0 લઈશું, આ 0 આ 0 આ 0 એટલે c બરાબર તમને 3 મળી જશે. આ કિંમત પાછી મૂકી દો એટલે y બરાબર x log x પ્લસ 1 માઇનસ x પ્લસ log x પ્લસ 1 પ્લસ 3 જે માગેલો ઉકેલ થઈ જશે. 16મો દાખલો છે. dy/dx બરાબર sin² x પ્લસ 3y પ્લસ 5નો ઉકેલ મેળવો. હવે જો આની અંદર ડાયરેક્ટલી છે ને આપણે વિયોજનીય ચલની રીત નહીં કરી શકીએ, એટલે dy અને dxને અલગ નહીં કરી શકીએ, આ બંને ભેગા છે. તો આપણે આ ભેગું હોય એના માટે આદેશ લઈ લેવો પડે. તો આના માટે આદેશ લેવાનો અને પછી સાદુરૂપ આપવાનો. આદેશ શું લેવાનો? x પ્લસ 3y બરાબર t આદેશ લેતા.
આના ઉપરથી 1+3 ડીવાય અપોન ડીએક્સ બરાબર ડીટી અપોન ડીએક્સ થઈ જવાનું. તો આના ઉપરથી ડીવાય અપોન ડીએક્સ જોઈએ તો ડીવાય અપોન ડીએક્સ બરાબર 1/3 કૌંસમાં ડીટી અપોન ડીએક્સ -1 આ રીતનું સ્વરૂપ આવો. એટલે આપણે ડીવાય અપોન ડીએક્સ છે અહીંયા આગળ એની કિંમત મૂકવાની માટે સમીકરણ જે છે એ તમને આ રીતે મળે 1/3 ડીટી અપોન ડીએક્સ -1 ઇઝ ઇક્વલ ટુ sin² t + 5. હવે આની અંદર હજી થોડું સાદુરૂપ આપવું પડશે. એટલે એ આપણે સાદુરૂપ આપવા માટે શું કરીએ કે અહીંયા આગળ સૌથી પહેલાં તો આ 1/3 છે એટલે 3 લસા લઈ લો. 3 લસા લઈ લો અને સાદુરૂપ આપો. એટલે 3 લસા લઈશું એટલે આ 3 અહીંયા ગુણાઈ જશે. એટલે ડીટી અપોન ડીએક્સ -1 બરાબર 3 sin² t +15 આ રીતનું સ્વરૂપ થશે. હવે આ જે સ્વરૂપ છે એમાં -1 આ બાજુ જાય એટલે એ 16 થઈ જશે. એટલે ડીટી અપોન ડીએક્સ બરાબર 3 sin² t +16. આખાને અહીંયા છેદમાં આપવાનું, ડીએક્સના બાજુ આપો એટલે ડીટીના છેદમાં 3 sin² t +16 બરાબર ડીએક્સ. પદવાર સંકલન કરવાનું. હવે અહીંયા ધ્યાન રાખવાનું, અહીંયા આગળ આપણી જોડે ડાયરેક્ટલી sin² હોય કે cos² હોય તો આપણે બને ત્યાં સુધી cos² કોમન કાઢીને ઉપર આપીએ છીએ. એટલે કે તમે cos² વડે અંશ અને છેદના ભાગો તો તમને sec² t dt મળે છેદમાં 3 tan² t +16 sec² t આ રીતે મળે બરાબર ઇન્ટિગ્રેશન ડીએક્સ તો એમને એમ જ રહેશે. આના ઉપરથી છે તમે સાદુરૂપની અંદર આ sec² t છે એને 1 + tan² કરી દો એટલે તમને અહીંયા sec² t dt અપોન સાદુરૂપની અંદર 19 tan² t +16 ઇઝ ઇક્વલ ટુ x + c. આનું સંકલન કરી નાખો તો ચાલે. હવે tan² t બરાબર u આદેશ લઈ લો. tan t બરાબર u આદેશ લઈએ તો sec² t dt બરાબર du થાય. તો આના ઉપરથી ઇન્ટિગ્રેશન du અપોન 19u² + 16 બરાબર x + c. tan ઇન્વર્સવાળું સૂત્ર મૂકી દો એટલે તમને જવાબ મળે. તો અહીંયા આગળ 1/19 √19/4 tan ઇન્વર્સ √19u અપોન 4 + c આ રીતનું સ્વરૂપ મળે. અને એના ઉપરથી તમે એને સાદુરૂપમાં એના ઉપરથી એને જો લખીએ તો 1/4 √19 tan ઇન્વર્સ √19/4 tan 3y + x + c આ રીતનું સ્વરૂપ મળી જાય ઇઝ ઇક્વલ ટુ 0. આ રીતનું સ્વરૂપ મળશે. આગળ છે ડીવાય અપોન ડીએક્સ બરાબર x + y² નું ઉકેલ સોલ્યુશન મેળવો, ઉકેલ મેળવો. તો આમાં પણ x + y બરાબર t આદેશ લઈ લઈશું. એટલે એની ઉપરથી 1 + ડીવાય અપોન ડીએક્સ બરાબર ડીટી અપોન ડીએક્સ મળી જાય. એટલે અહીંયા ડીટી અપોન ડીએક્સ -1 બરાબર t². આ 1ને જમણી બાજુ આપો. ડીટી અપોન ડીએક્સ બરાબર 1 + t². વિયોજનીય ચલની રીત કરીએ તો ડીટી અપોન 1 + t² ઇક્વલ ટુ ડીએક્સ થઈ જાય. પદવાર સંકલન કરો એટલે tan ઇન્વર્સ t ઇઝ ઇક્વલ ટુ x + c. ટીની જગ્યાએ ખાલી કિંમત મૂકી દો. tan ઇન્વર્સ x + y ઇઝ ઇક્વલ ટુ x + c. આમ જ્યારે સીધું સ્વરૂપ ના ગોઠવાય તો આપણે આદેશ લેવો પણ જરૂરી છે. બરાબર છે, આ ધ્યાન રાખજો.